ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवाश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् स्वाद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्रीविशाखान्विताश्च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्ते स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्यादिशितारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्ति वृंदा। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। हरे कृष्ण। हरे कृष्ण जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરશું લેવલ 2 નો શ્રીમદ ભગવદ ગીતાનો 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાના વિભાગો અથવા ગુણત્રય વિભાગો, શ્રદ્ધાના 3 વિભાગો. હવે આપણે આ સર્વપ્રથમ કર્યા પહેલા જોઈ લઈએ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પ્રશ્ન પૂછે છે 16મા અધ્યાયમાં 23મા અને 24મા શ્લોકમાં કે જે લોકો શાસ્ત્રોના વિધિ વિધાનોનું પાલન નથી કરતા પણ પોતાના પ્રમાણે મન ગળત પ્રમાણે કંઈક ને કંઈક લોકો કરે છે, તો એની જે શ્રદ્ધા છે એ કઈ પ્રકારની કહેવાય? સતોગુણ વાળી કહેવાય, રજોગુણ વાળી કહેવાય કે તમોગુણ વાળી કહેવાય? તો આ પ્રશ્નના ઉત્તરમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણે આ 17મો અધ્યાય લે છે અને એમાં બહુ વિસ્તૃત રીતે આપણને સમજાવે છે કે શ્રદ્ધા આપણે કેવી રીતે કહેવાય આપી. તો હવે આના પ્રશ્નમાં આપણે બી એક પ્રશ્ન લઈ લઈએ કે શ્રદ્ધા જે આપણે ભગવાન ઉપર હોય છે એ શ્રદ્ધા આપણે કેળવી શકીએ કે પછી આપણને પહેલેથી મળેલી હોય શ્રદ્ધા, કે શું છે? એટલે કે બે ટાઈપની હોય એમ શ્રદ્ધા. આપણે એક તો આપણે પોતે કેળવીએ અને બીજી એક આપણને પોતાના હિસાબે જ આપણને કે જન્મની સાથે જેવું કંઈક મળેલું હોય. તો કેવી હોય આપણી શ્રદ્ધા? કારણ કે એ વાત તો નક્કી જ છે કે દરેકે દરેક મનુષ્ય આ જીવનમાં જ્યારે જીવતો હોય કોઈક ને કોઈક ખૂટેથી બંધાયેલો જોઈએ. આપણે કાં તો શ્રદ્ધા હોય કાં તો ન હોય, એના વગર તો આગળ જ ન વધી શકે. તો એ શ્રદ્ધા આપણને કેવી રીતે કેળવેલી હોય? આપણને પ્રાપ્ત કરેલી હોય કે પછી આપણને ઓલરેડી ઇનહેરિટ કરેલી હોય? પ્રભુજી આ તો કેળવવી પડે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. બોલો પરેશ પ્રભુજી. પ્રભુજી આપણે જયારે જન્મીએ છીએ ત્યારે તો આપણે કોઈ વસ્તુનું જ્ઞાન હોતું જ નથી. બરોબર. પછી જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ આ પહેલી વસ્તુ આપણા પરિવાર તરફથી પહેલી મળે છે આપણને. પહેલી મળે છે. પરિવારમાં જો સેવા પૂજા કરતા હોય તો આપણે પણ પછી એ પ્રમાણે ચાલુ કરીએ અથવા આપણા મા બાપ પણ આપણે કરીએ. એટલે આપણે કેળવાવું પડે એ લોકોને જોઈને. એકચ્યુઅલી કેળવવી પડે. બરોબર. ચાલો બીજો મંતવ્ય કોઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી એમાં કેવું છે જે આગલા જન્મના જે આપણા કર્મો હોય ને એ પ્રમાણે જે આપણું આગળનું બાકી હોય એ પ્રમાણે કન્ટિન્યુઅસ પાછું થાય. ઓકે, ધન્યવાદ પ્રભુજી. બીજું કોણ બોલશે? હરે કૃષ્ણ પ્રભુજી. હું દીના બોલું છું. હા, બીજું કોઈ બોલે છે કે હું બોલું? ના માતાજી, આ બોલો. તમે પહેલા બોલો.
હા ના, મારું કેવું એમ હતું કે સિચ્યુએશન પ્રમાણે પણ શ્રદ્ધા ડેવલપ થતી હોય છે. એટલે આપણે કોઈક એવી મુશ્કેલીમાં હોઈએ ને આપણને ત્યારે એમ થાય કે ના, ભગવાન જ આમાંથી મને પાર પાડશે, કે કોઈ પણ જાતની એક શ્રદ્ધા સિચ્યુએશન ને બી લાગતી વળગતી હોય છે, એવું મારું મંતવ્ય છે. બરાબર છે, ધન્યવાદ માતાજી. ધેટ મીન્સ આપના હિસાબે બી કેળવવી પડે આપણે. ઓકે, હરે બીજું કોઈ કૃષ્ણ બાકી? પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો પૂર્ણિમા માતાજી. પ્રભુજી, તમે લાસ્ટ હમણાં ચેપ્ટરમાં એમ શીખવ્યું, બતાવ્યું કે આપણા અંદર ગુણો હોય જ છે, અંદર પહેલેથી હોય જ છે. આપણે એને જેમ જેમ અનુભવીએ છીએ કે એને વધારે પાવરફુલ બનાવીએ છીએ, તેમ તેમ આપણામાં એ વધે છે અને વધારે હાઇલાઇટ થાય છે. ઓકે, ધેટ મીન્સ આપના હિસાબે ઓલરેડી ગુણો હોય છે અને આપણે એને વધારે ડેવલપ બી કરવાના હોય છે, એટલે કે કેળવવાના બી હોય છે. બરોબર. હા, ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, મારું માનવું છે કે શ્રદ્ધા તો દરેકમાં થોડી વધારે ઓછી હોય છે. કોઈની કોમલ શ્રદ્ધા હોય છે, કોઈની ભગવાન પ્રત્યે શ્રદ્ધા વધારે તીવ્ર હોય છે. થોડુંક દુઃખ આવે એટલે આપણે ભગવાનને બ્લેમ કરતા જઈએ છીએ. તો શ્રદ્ધા જેવી રીતે પ્રહલાદ મહારાજની હતી કે ઘણું બધું કષ્ટ આવ્યા પછી પણ ભગવાનને કોઈ દિવસ બ્લેમ નહોતું કર્યું. એમણે કે નહીં, આ જે થયું છે તે ભગવાનની કૃપા જ થઈ એમ કરીને. હા, એ મુખ્ય કહેવાય ને કે સારા ભક્ત હતા પ્રહલાદ મહારાજ. એ રીતે શ્રદ્ધા થોડી ઘણી આપણામાં તો હોય જ છે, પણ આપણે એને મજબૂત બી કરવી પડે. આપણે અભ્યાસ થકી એને અને ભગવાનની પ્રેમ કરીને ભગવાનના ઉપર શ્રદ્ધા વધારવી એ આપણા પર છે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. આપનો બરાબર મોરલેસ એકદમ પ્રોપર આન્સર હતો. વિથ દ્રષ્ટાંત બી આપે સમજાવ્યું. ધન્યવાદ માતાજી. ઘણું બધું ક્લિયર થઈ ગયું. તો ચાલો, આપે જે બધા જવાબો આપ્યા, બધાના જવાબ સાચા છે. કારણ કે હવે આપણે જોશું ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે. તો પ્રથમ તો જેમ આપણે જાણી લઈએ કે ભાઈ આપણે એક તો જાણીએ કે આપણે શ્રદ્ધાથી બંધાયેલા જોઈએ, આપણે એક ખૂટેથી બંધાયેલા જોઈએ. ઇવન જે માણસ શ્રદ્ધા નથી ધરાવતો એની પણ શ્રદ્ધા તો છે જ કે ચાલો ભગવાન નથી અને જે કઈ પણ કરું છું હું જ કરું છું. ને જે પ્રમાણે આપણે દૈવાસુર વિભાગમાં જાણી ગયા કે ભાઈ લોકો ખાલી સમજે છે કે ભાઈ કામેચ્છાથી આ જગત આગળ વધી રહ્યું છે અને બધું એનું નિયમન થઈ રહ્યું છે, એટલે કે એ પણ એની નેગેટિવ ટાઈપની શ્રદ્ધા છે જ. એમ ન કહી શકીએ કે પણ કોઈ શ્રદ્ધા વગર આપણે જીવે છે. કારણ કે એટલે કોઈક ને કોઈક આપણે શ્રદ્ધા વગર જો આપણે જીવી છે ને પોસિબલ જ નથી આપણે આ લાઈફમાં. હવે આપણે જોઈએ, જેમ આપણે સૌપ્રથમ મારા ખ્યાલથી કદાચ પ્રયાસ પ્રભુજીએ કીધું હતું કે ભાઈ આપણે જન્મીએ ત્યારે તો આપણે કંઈ કેળવીને ન આવ્યા હોઈએ, આપણે આસ્તે આસ્તે કેળવીએ. તો એ દ્રષ્ટાંત બી આપણે એક સરસ રીતે સમજી લઈએ કે એમાં શું છે કે ભાઈ માની લો આપણે આપણો જન્મ થયો, હોસ્પિટલમાં જન્મ થયો, આપણે બાળક તરીકે આપણે નવજાત શિશુ તરીકે ઘરમાં આવ્યા. હવે એ પ્રમાણે જે પ્રમાણે કીધું પરેશ પ્રભુજી, આપણને કાંઈ ખબર ન હોય કે ભાઈ શું છે, કેવી રીતે છે. પછી જેમ જેમ આપણે કોના સંસર્ગમાં આવીએ, આપણે 3 ચીજોના સંસર્ગમાં આવીએ. સૌ પ્રથમ તો આપણા શું કે ભાઈ કહેવાતા જે બધા રિલેટિવ્સ ને બધા હોય, આપણું બધું મોઢા જોવા આવે. હું તારો મામો, હું તારો કાકો, હું તારો બાપો, હું તારો આમ, હું તારો આમ, આવી તામ, તું મારા જેવું દેખાય, તું આના જેવું દેખાય, તું બાપા જેવું દેખાય, તારા આવે એ તેમ કંઈક ને કંઈક લોકો બધું આપણને કહે. એટલે કે સૌ પ્રથમ આપણે માણસના સંસર્ગમાં આવ્યા. પછી આપણે આજુબાજુ આપણે વાતાવરણના સંસર્ગમાં આવીએ. પછી આપણે આજુબાજુ આપણે ચીજ વસ્તુના સંસર્ગમાં આવીએ. અને એનાથી ઉપર સૌથી વધારે મહત્વનું છે આપણે ત્રિગુણી માયાના સંસર્ગમાં. પછી આસ્તે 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 જેમ જેમ આ બધાના સંસર્ગમાં આવીએ, પછી એના માયામાં બી આપણે જકડાતા જઈએ. કારણ કે ત્યાં સુધી આપણે એકદમ ઇનોસેન્ટ હોઈએ, જ્યાં સુધી આપણને માયા ન પકડે ત્યાં સુધી. પણ જેવા આ બધાના સંસર્ગમાં આવ્યા ને, એટલે આપણું વિમાન અંદરથી કંઈક ને કંઈક આપણને એક્ટિવ થાય અને એ પ્રમાણે પછી આપણને માયા બી આપણને પકડવા માંડે. તો હવે જેમ કે આપણે માની લો આસ્તે આસ્તે મોટા થયા, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ થયા. પછી જેમ આપણા ઘરમાં બધા લોકો પૂજા ને બધું કરતા હોઈએ, એટલે એ લોકો આપણને શું બાળકને કે આ જો આ શ્રી કૃષ્ણ ભગવાન છે, આ તારે શ્રીનાથજી બાબા છે, આ તારે આ ભગવાન છે, આ તારે ઓલા ભગવાન છે, એમ કરીને કંઈક લોકો બધા એને સમજાવે બાળકને. કારણ કે બાળકને તો કંઈ ખબર ન હોય, એને તો કઈ ડિફરન્સ ન ખબર હોય કે આ શ્રી કૃષ્ણ ભગવાન છે કે આ હનુમાનજી છે કે આ દેવતા છે કે આ દેવી છે કે શું છે, કાંઈ એને ન ખબર હોય. પણ જેમ આ બધાના સંસર્ગમાં આવે એ પ્રમાણે જે પ્રમાણે ઘરમાં બધી જે સિસ્ટમો ચાલતી હોય એ પ્રમાણે એને સમજાવે. એટલે એ પ્રમાણે પછી બાળકની આસ્તે આસ્તે પ્રમાણે શ્રદ્ધાની પ્રમાણે કેળવાય.
એટલે કે આ રીતે જે પ્રમાણે પરેશ પ્રભુજી કીધું એ પ્રમાણે મોરલેસ બરોબર છે. પણ હવે જે લોકોએ કીધું ને કે ભાઈ આપણે અર્જિત કરીને બી આવ્યા હોય આપણા અથવા ઇનહેરિટ કરીને બી આવ્યા હોય ગુણો, એ વાત સાચી છે. આપણે કંઈક ને કંઈક છે ને આપણા મનમાં અથવા આપણી જે આત્મા જે છે, આપણા જે બધા ભાવો, આપણો સ્વભાવ એ બધું કેરી ફોરવર્ડ કરીને આવે છે. એ આપણે સરસ રીતે 13મા અધ્યાયમાં જોઈ ગયા. અને જેમાં ભગવાન શ્રી કૃષ્ણ એક પવનની સાથે કમ્પેરિઝન બી આપી હતી. આત્મા એક શરીરમાંથી બીજા પ્રવેશ કરે છે અને એ પ્રમાણે બધા સ્વભાવ અને ભાવ ત્યારે પોતાની સાથે લઈને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. તો ડેફિનેટલી આપણે એ પણ કંઈક ને કંઈક આપણી શ્રદ્ધા હોય, પણ જેમ જેમ બધા આવરણ લાગે ને એ પ્રમાણે પછી આપણે સુસુપ્ત અવસ્થામાં વહી જાય. એને પછી આપણે કહીએ ને કે ભાઈ એક્ટિવ કરવું અથવા ડોર્મેન્ટ કન્ડિશનમાં વહી ગઈ હોય એટલે એને એક્ટિવ કરવી થોડીક આપણને ડિફિકલ્ટ લાગે, પણ એ પણ આપણી શ્રદ્ધા એમાં હોય છે. તો હવે એ જ આપણે દ્રષ્ટાંત આપણે બે રીતે સમજશું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે સમજાવે છે આગલા શ્લોકમાં. તો આપણે આજે ટોટલ 6 વિભાગમાં કરેલો છે. એમાંથી પહેલો, બીજો અને ત્રીજો વિભાગ લેશું આપણે, એટલે કે ટોટલ 28 શ્લોકમાં છે. એમાંથી 13 શ્લોક આજે આપણે કમ્પ્લીટ કરશું. તો આપણે પહેલો વિભાગ કમ્પ્લીટ કરીએ 1 થી 7 શ્લોક વાળો. તો હવે જોઈએ અર્જુનનો પ્રશ્ન. પેલા અર્જુન જે પ્રશ્ન પૂછે છે એ આપણે લઈ લઈએ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, એટલે પૂજા તો કરે જ છે, માની લો નથી પૂજા કરતા એ પણ આવી ગયું કે ભાઈ ભગવાન નથી, ચાલો હું પૂજા નહીં કરું, તો એ પણ નેગેટિવ પૂજા થઈ ગઈ. આપણે તેમની સ્થિતિ કેવી છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? હવે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે બીજા અને ત્રીજા શ્લોકમાં, એ આપણે જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો. અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ પહેલા વર્ડ આપે છે, જે પ્રમાણે આપણે દેહ ધારણ કરી લીધો છે, એટલે કે આપણે દેહધારી જીવ થઈ ગયા. પછી શું? દ્વારા પ્રાપ્ત કરાયેલા. પ્રાપ્ત કરાયેલો એક્ઝેક્ટ પ્રોપર ઇંગ્લિશ વર્ડ શું થાય? તો કે એક્વાયર્ડ. અને બીજું શું હોય? આપણે ઇનહેરિટેડ હોય. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને કહે છે પ્રાપ્ત કરેલા, કારણ કે જેવો જન્મ પામીને ઘરે આવ્યો ત્યારે તો એની પાસે કોઈ એવા નથી. પોતાની જે સુસુપ્ત અવસ્થામાં જે આત્મામાં જે શ્રદ્ધા છે એ જ છે, અને હજી પૂરેપૂરી એક્ટિવ બી નથી થઈ. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા કહે છે કે જેવો ઘરે આવ્યો એટલે કે પ્રાપ્ત કરાયેલા, અને એમાં પણ સૌથી મુખ્યત્વ શું કહે છે? પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે, સત્વગુણી, રજોગુણી, તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. એટલે કે ભગવાન એને ડિટેલમાં પછી સમજાવે છે. એટલે કે સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે ભાઈ આ જે શ્રદ્ધા જે છે એ આપણે કેળવવાની હોય છે. એ આપણે અથવા તો બાય ડિફોલ્ટ આપણે આસ્તે આસ્તે આપણી કેળવાઈ જાય છે. જે પ્રમાણે આપણા ઘરમાં આપણને સંસ્કાર મળે, જે પ્રમાણે બધાની પૂજા થતી હોય, અર્ચના થતી હોય, એ પ્રમાણે આપણી શ્રદ્ધા બી છે આસ્તે આસ્તે કેળવાતી જાય. પછી હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ, એટલે કે હવે ઓલરેડી આવી ગયા છે ભૌતિક દુનિયામાં, એટલે કે એનું અસ્તિત્વ થઈ ગયું છે. અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. એટલે કે અહીંયા એ જ પહેલા શ્લોકને ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલમાં સમજાવે છે કે મનુષ્ય વિકસિત કરે છે કેવી રીતે? તો કે પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ આસ્તે આસ્તે એની પ્રકારની વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત થાય છે. વિશેષ પ્રકારની એટલે કે 3 પ્રકારમાંથી કોઈ પણ એક પ્રકારની આપણે એ ડેવલપ થતી હોય. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ બીજી ચીજ સમજાવે છે. અહીંયા જીવે સ્વયં અર્જિત કરેલા છો. સ્વયં અર્જિત કરેલા એટલે શું? ઇનહેરિટેડ. એટલે કે ઈ જે ગુણો જે છે અથવા ઈ જે શ્રદ્ધા જે છે આપણે ઈ પણ ઈ ઓલરેડી સ્વયં, જ્યારે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં ગઈ, ટ્રાન્સફર થઈ, ત્યારે સ્વયં પોતાની સાથે કેરી ફોરવર્ડ કરીને જાય છે. ગુણો અને ભાવ ને બધું પોતાની સાથે લઈને જાય છે, અને એ પ્રમાણે નવા શરીરમાં એન્ટર કરે છે અથવા નવા શરીરમાં પ્રવેશે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને એક અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે આપણે શું છે કે ભાઈ આપણે બાય બર્થ જ આપણે ઘણી એક શ્રદ્ધા આપણે સુસુપ્ત અવસ્થામાં હોય અથવા ડોર્મેન્ટ કન્ડિશનમાં હોય, પણ એ પ્રમાણે આપણે હોઈએ કે ભાઈ ચાલો ધાર્મિક છે, આપણે આધ્યાત્મિક છે, બહુ ભગવાનમાં માને છે, એવી ટાઈપની જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. કારણ કે શ્રદ્ધાયુક્ત વિના માણસ જીવી જ ન શકે. કોઈ ને કોઈ શ્રદ્ધાની સાથે, એટલે કે ખૂટે તો એને બંધાઈને પોતાનું જીવન ચલાવવું પડે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અને ત્રીજા શ્લોકમાં આપણે કહે ને કે બહુ ગુહ્ય રીતે આપણને બે ચીજ ક્લિયર કરે છે કે આ શ્રદ્ધા આપણે કેવી રીતે કેળવી શકીએ.
સૌપ્રથમ આપણે ડેફિનેટલી કંઈક ને કંઈક આપણે કેરી ફોરવર્ડ કરીને આવ્યા હોય, આપણે જેમ બેલેન્સ ને બધું કેરી ફોરવર્ડ થાય એવી રીતે, તો આપણા ગુણ, સ્વભાવ અને બધા કર્મો જે છે એ મારા ખ્યાલથી પ્રભુજીએ કર્મોની પણ આપણને કીધું હતું કે ભાઈ આપણા કર્મો પ્રમાણે આપણી શ્રદ્ધાની પ્રમાણે બંધાયેલી હોય, તો એ પણ બરાબર છે. એ પણ એ પ્રમાણે આપણે બધી શ્રદ્ધાને એમાં કેળવાયેલી હોય. તો આ રીતે આપણે ઇનહેરિટ કરેલા ગુણો હોય. અને બીજું, જેવા આપણે ચીજો, વસ્તુ, માણસો, પરિસ્થિતિઓ, સંજોગો અને એની ઉપર ત્રિગુણી માયા એના સંસર્ગમાં આવીએ એ પ્રમાણે આપણે આસ્તે આસ્તે આપણે શું છે ભગવાન શ્રી કૃષ્ણ વિકસિત કરે છે, એટલે કે ડેવલપ થાય છે. એટલે કે એ પ્રકારની શ્રદ્ધા આપણે કેળવીએ છીએ અથવા તો આપણે એક્વાયર્ડ કરીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અને ત્રીજા શ્લોકમાં આપણને શ્રદ્ધા આપણી કેવી હોઈ શકે એ આપણને વર્ણવે છે. હવે બાકીના બધા જે શ્લોકો છે ને એમાં ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજને આપણે 3 વિભાગમાં વિભાજિત કરી કે છે, સતોગુણ કયું, રજોગુણ કયું, તમોગુણ કયું. પણ મેઇન આપણે સમજવાની આ અધ્યાયમાં આપણે કહે ને કે એકદમ મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો એ આ ચીજ હતી કે આપણે આપણી શ્રદ્ધા કેવી રીતે કેળવાયેલી હોય છે. ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક કેરી ફોરવર્ડ કરેલું છે અને પછી બાકીનું આપણે એમાં ઉમેરીએ છીએ. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર બધાને. હરે કૃષ્ણ. હરે હા કૃષ્ણ. હા પ્રભુજી, પ્રભુજી. clear. હા જી પ્રભુજી. પ્રભુજી. ચાલો, તો હવે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં કહે છે, સત્વગુણી મનુષ્યો દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે અને તમોગુણી ભૂત પ્રેતની પૂજા કરે છે. હવે આમાં આપણને લાગશે કે રજોગુણી મનુષ્ય અસુરોની કેમ પૂજા કરે છે? તો આના સંદર્ભમાં બી છે ને આપણે દાખલો લઈ લઈએ. જેમ કે અસુરો લોકો છે ને, રજોગુણ વાળા શું હોય કે કંઈક ને કંઈક ઈચ્છા ને બધું મેળવવા માટે કરતા હોય. તો થોડા ઘણા એ લોકો આપણે કહી શકીએ કે આધ્યાત્મિક અથવા એ બધું હોય, કારણ કે એ લોકો બધા દેવી દેવતાઓને બધાને પૂજતા હોય અને એમાંથી એ લોકોને જલ્દી ફળ પ્રાપ્તિ થાય એ પ્રમાણે કરતા હોય. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અધ્યાયમાં બી સરસ રીતે સમજાવ્યું હતું કે મનુષ્ય કંઈક ને કંઈક પોતાની ફળ પ્રાપ્તિ માટે દેવી દેવતાઓની પૂજા કરે છે અને એ પ્રમાણે એની ગતિ થાય છે. કારણ કે આ શ્લોક આપણે ઓલરેડી એકવાર આની ટાઈપનો આવી ગયો છે, આપણે સમજી ગયા છે. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અસુરો શું કામે કહે છે? અસુરો એટલા માટે કે સૌપ્રથમ આજની તારીખમાં આપણે જોઈએ ને તો આપણે જે કંઈક ને કંઈક ઈચ્છા અને બધું મેળવવાનું હોય છે ને, પર્ટિક્યુલરલી આ કલયુગમાં આપણે લઈએ તો આપણે જેમ કે કહીએ ને કે નવા બધા ગોડ ફાધર તરીકે ક્રિએટ કરેલા હોય છે. આપણે લોકો નથી કહેતા હી ઇઝ માય ગોડ ફાધર, એને તો હું ભગવાનની જેમ પૂજું છું, એ તો મારા માટે ભગવાનની બરાબર છે. અરે ભાઈ, તમે શું કામે આટલું મોટું, હું તો કહું છું કે આપણે પાપ કરવા જઈ રહ્યા છે. કોઈ માણસને આપણે ભગવાનની કેટેગરીમાં મૂકીએ ને એટલે આજે તમે વિચારો, કોઈ એવો માણસ હોય એને એકદમ ટોપમોસ્ટ માણસને આપણે ઇક્વલ કેટેગરીમાં મૂકીએ તો એ માણસને અપમાન જેવું ન, ક્યાં શું કરે છે? આ ક્યાં આટલો તુચ્છ માણસ એની સાથે મારી કમ્પેરિઝન કરે છે? ઘણી વાર આપણે કોઈ જગ્યાએ ગયા હોય ને કોઈક એવું માણસ આપણી બાજુમાં બી આપણને આવીને બેસી જાય છે, આપણને બહુ ઓલું લાગતું હોય. હાલાકી આ બધી ચીજ જાણ્યા પછી આપણે બધામાં સમત્વ ભાવ જોવાનો છે, પણ તોય આપણે શું કરીએ, ત્યાંથી ઉઠી જઈએ, ત્યાંથી સરકી જઈએ, બાજુમાં વયા જઈએ. એ બધું નથી કરતા આપણે. તો હવે આવા માણસોને આપણે શું છે કે ભાઈ આપણે ગોડ ફાધર બનાવી લઈએ અને ભગવાન તુલ્ય બનાવી લઈએ, એની સરખામણીમાં મૂકી દઈએ, તો એના માટે પણ એ બધા માટે અપમાનજનક છે. એટલે કે આજે આપણે કલયુગમાં છે ને ઘણા લોકો એવા લોકો માણસોને પૂછતા હોય છે, કારણ કે એના તરફથી એના બધા કામ નીકળી જતા હોય છે, પોતાના પર્પઝ સર્વ થઈ જતા હોય છે, પોતાને જે ફળની ઈચ્છા હોય ને એ પ્રાપ્ત થઈ જતી હોય છે. એટલા માટે એ લોકો એવી રીતે એને પૂજે છે. ઘણી વાર તમે જોજો કે ભાઈ એક છે ને ભગવાનની સાથે એના પોતાના જે ગોડફાધર હોય ને એનો ફોટો સુધા બી રાખેલો હોય છે. એટલા હદ સુધી લોકો એને પૂજે છે ને બધું માને છે. તો એટલા માટે પણ એ શું, એક જાતની આપણે અસુરોની પૂજા થઈ ગઈ આપણે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે તમોગુણ લોકો ભૂત પ્રેતની પૂજા કરે છે. તમોગુણ વાળા તો કઈ હોતી જ નથી ગતિ, અને જે સતોગુણી વાળા માણસો હોય છે એને બધું થોડું જ્ઞાન હોય છે અને એ લોકો દેવોને પૂજા કરે છે. કારણ કે એ લોકો માટે શું હોય છે હજી કે સ્વર્ગ મેળવવો એ એકદમ ટોપમોસ્ટ જેવું હોય છે. એનાથી ઉપર એને ખબર જ નથી હોતી કે ભાઈ આની ઉપર શું હોઈ શકે આપણે. તો આ રીતે અલગ અલગ ટાઈપના અલગ અલગ શ્રદ્ધા વાળા લોકો અલગ અલગ દેવી દેવતાની અથવા અસુરો અને ભૂત પ્રેતની પૂજા કરી છે અને એવી ગતિ પ્રાપ્ત કરે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજું સમજાવશે 5મા અને 6ઠ્ઠા શ્લોકમાં, જે લોકો દંભ તથા અહંકારને તાબે થઈને શાસ્ત્ર વિરુદ્ધ કઠોર તપ તથા વ્રત કરે છે. હવે ઘણા લોકો શું હોય છે કે ભાઈ શાસ્ત્રોમાં આવું કોઈ વિધિ વિધાનોનું નથી લખેલું,
પણ તેમ છતાં શું એવું આકરું અને કઠોર તપ કરે કે ભાઈ જેથી કરીને દેવી દેવતાઓ અથવા એવું કોઈ અસુરોને પ્રાપ્ત કરીને એની પાસેથી એવા વરદાનને મેળવવાની ઈચ્છા હોય લોકોની. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જેઓ કામ વાસના તથા આસક્તિ દ્વારા પ્રેરિત થાય છે, ડેફિનેટલી કંઈક ને કંઈક લોકોનું ડ્રાઇવિંગ ફોર્સ હોય, કંઈક ને કંઈક લોકોને મોટિવેશન મળે આવું તપ કરવાનું, આવી કઠોર સાધના કરવાની. શું હોય તો કે ભાઈ નોર્મલી કામ વાસના અથવા આસક્તિ કંઈક ને કંઈક એમાં એ લોકોને ફળ મેળવવાની ઈચ્છા હોય. પછી એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેઓ મૂર્ખ છે અને જેઓ શરીરના તત્વોને તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે. એટલે કે આ પ્રક્રિયાથી લોકો કરે છે શું અલ્ટિમેટલી? તો કે ભાઈ મૂર્ખ તો છે જ, સાથે સાથે શરીરના તત્વોને આપણે જાણી ગયા છે આપણું શરીર 24 તત્વોનું બનેલું છે, એટલે એને અને એનાથી ઉપરાંત જે સૌથી વધારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તથા શરીરમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે. આ ચીજ પણ આપણે જાણી ગયા 13મા અધ્યાયમાં કે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગમાં કે આપણા હૃદયની અંદરમાં બી આપણે આત્મા અને પરમાત્માનો વાસ છે, તો એને પણ આપણે કષ્ટ આપે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે આવી આપણે કઠોર અથવા સાધના કરીને કોઈ ફાયદો મળવાનો છે? કાંઈ નહીં. એટલે કે એને ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરી પછી કહે છે કે તેઓ અસુર કહેવાય છે. આજે તમે મને કહો કે ભાઈ આવી ટાઈપના અહીંયા પિક્ચરમાં દેખાડેલું છે, આવી આ છે પિક્ચર, પછી આ પિક્ચર, આવી કોઈ સાધના આપણે શાસ્ત્રો વેદોમાં કે કંઈ લખેલું છે? પણ આ બધું કરવાનો આશ્રય શું? તમે પોતે જ જોઈ શકો છો. અહીંયા એને શું છે, થોડા ઘણા પૈસા મળે છે, એવું કંઈ બી કરે છે પ્રાપ્ત કરવાની એવી ઈચ્છાથી. એટલે કે આવી રીતે એ લોકો પ્રવૃત્ત થાય છે. હવે જે થોડા ઘણા જ્ઞાની હોય છે ને એ પણ છે ને આવી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થાય છે. જેમ કે આપણે અહીંયા રાવણ છે. હવે રાવણ આપણે કહી શકીએ છીએ કે થોડો ઘણો જ્ઞાની હતો, પણ એને બધું જ્ઞાન આપણે ઉલટી દિશામાં વાપર્યું, એટલા માટે આપણે એને અસુર તરીકે જાણીએ છીએ. હવે એને પણ આપણે ભગવાન શંકરની આપણે મહાદેવજીની કઠોર સાધના કરી અને એના વરદાન પ્રાપ્ત કરીને આપણે આખો કૈલાશ પર્વતને ઉપાડી લે છે. અને કૈલાશ પર્વતને ઉપાડીને એને બહુ ગમી જાય છે. એટલે કે એની ઈચ્છા શું હતી તો કે ભાઈ આ કૈલાશ પર્વતને હું મારી લંકામાં લઈ જાઉં. એટલે કે કોઈને પછી હવે અહીંયા કૈલાશ પર્વત સુધી આવવાના દર્શન કરવાની ન રહે અને ત્યાં મારે લંકામાં બેઠા બેઠા કૈલાશ પર્વતના બધા દર્શન કરી શકે, હું મહાદેવજીને ત્યાં દર્શન કરી શકું, બધે કરી શકું. હવે આવી ઈચ્છા બોલો અસુરિત થઈને આપણે કેવી આપણે નેગેટિવ ટાઈપની આવી ઈચ્છા ને બધું થઈ. પછી જયારે મહાદેવજી આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે, ભગવાન શ્રી કૃષ્ણ રાવણનો અંગૂઠો દબાવે છે, ત્યારે પછી ઉપાડી નથી શકતો અને પછી કૈલાશ પર્વતને પાછો ત્યાં હેઠો મૂકે છે. બાકી અધરવાઇઝ તમે જુઓ તો આ બધા જે અસુર લોકો બી આપણે જે જ્ઞાની હતો થોડો ઘણો, પણ હવે અસુરમાં થઈ ગયો. આપણે એ લોકો પણ આવી કઠોર સાધના અને તપવ્રત કરે છે. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ એને ટોટલી અસુર કહે છે અને મૂર્ખ તરીકે વર્ણવે છે. એટલે કે આવી કઠોર તપ સાધના બી આજની તારીખમાં બી કોઈ મતલબ રહેતું નથી. આની સાથે બી આજના સંદર્ભમાં તમે જોજો ઘણા આપણે કોકોકમાં હોય છે કે એટલા બધા અપવાસ એકટાણા કરતા હોય છે કે સવારથી લઈને સાંજ સુધીના પાણી પીવે, અથવા એક કોક ધર્મમાં એવું હોય છે કે ભાઈ સાંજના જઈને આખા બધા મળીને બધા ભેગા થાય અને ખાઈ પીવે. આ બધી એક જાતની કહીએ ને કે એટલી કઠોર સાધના છે ને કે ભાઈ એમાં ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે એના શરીરમાં અંદર રહેલા પરમાત્માને પણ એ લોકો કષ્ટ આપે છે. એટલે કે આવી ટાઈપની કોઈ આપણે કહી ન શકીએ કે ભાઈ પ્રોપર આપણે સાધના છે. પોતાના મન ઘડત પ્રમાણે એ લોકો કરે છે. આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ ચીજ આપણને અલગ અલગ આપણને ડિવાઈડ કરીને કહેશે કે કેવી હવે આપણે શ્રદ્ધા કેળવી શકીએ. તો 7મા શ્લોકમાં પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે તે પ્રમાણે 3 પ્રકારના હોય છે. યજ્ઞ, તપ અને દાનમાં પણ આવું જ હોય છે. હવે તેમની વચ્ચેના ભેદ વિશે જાણ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે છે ને ખાવા વિશેથી સૌપ્રથમ શરૂઆત કરે છે. તમે જોજો કે આપણે 3જા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને અન્ન કેવી રીતે મળે છે એનાથી આપણને શરૂઆત કર્યો હતી કે વરસાદ થાય છે, દેવોની કૃપાથી યજ્ઞ કરીએ છીએ અને પછી આપણને અનાજ પ્રાપ્તિ થાય છે ને એ પ્રમાણે આપણે આપણો ખોરાક ગ્રહણ કરીએ છીએ. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ખાવાથી શરૂઆત કરે છે કે આપણે અન્ન કેવો ટાઈપનું લઈએ છીએ, અન્ન આપણે કેવું ગ્રહણ કરીએ છીએ એ પ્રમાણે આપણી 3 ટાઈપની શ્રદ્ધા કેળવાય છે, સતોગુણ, રજોગુણી અને તમોગુણી. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને પેલા અન્નથી શરૂઆત કરશે, પછી યજ્ઞ ઉપર આવશે, યજ્ઞ પછી આપણને તપ ઉપર આવશે, પછી દાન ઉપર આવશે અને બધી ચીજો આપણને 3 ભાગમાં વિભાજિત કરીને આપણને સમજાવશે કે જેના દ્વારા આપણે આપણા શ્રદ્ધા જે છે એ કેળવી શકીએ.
કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધેલું છે કે યજ્ઞ, તપ અને દાન એ ક્યારેય છોડવાનો જોઈએ, એ કર્મ અવશ્ય કરવા જોઈએ અને એ કર્મ બી આપણે આજીવન કરવા જોઈએ. હવે આજીવન જ જો આપણે આવા કર્મ કરતા હોઈએ અને એ કર્મમાં જ આપણે આખું જીવન પ્રવૃત્ત કરતા હોઈએ તો હવે એ કર્મ પ્રત્યે આપણે કેવી ભાવથી અને કેવી રીતે કરીએ છીએ એ પ્રમાણે ઓટોમેટિકલી આપણી શ્રદ્ધા બી બંધાઈ જાય અથવા શ્રદ્ધા બી આપણી કેળવાતી જાય અથવા તો આપણે જે શ્રદ્ધા ઇનહેરિટ કરેલી હોય એ શ્રદ્ધા બી વધારે એક્ટિવ થાય. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે ખાવાથી આપણને શરૂઆત કરે છે. તો જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને એટલે કે અહીંયા પહેલો વિભાગ કમ્પ્લીટ થાય છે. હવે આપણે 8 થી 10 શ્લોકમાં જે 3 શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ ફક્ત ખાવા ઉપર લે છે એ આપણે લેશું. સરસ મજાની ડિશિસ આવે છે આપની સામે. બધા જમી લીધું છે કે જમવાનું બાકી છે? બધું સરસ આવશે. સરસ મજાનું પાતળ આવે છે, ફ્રૂટ સલાડ આવે છે, ફ્રૂટ્સ આવે છે, પછી આ બધું આપણે મંચિંગ બી આવે છે, આપણે સરસ મજાનું ટેસ્ટી ડેલિશિયસ ફૂડ ખાવું હોય તો એ બી આવે છે, સાથે કંઈક પીણું જોતું હોય તો પીણું બી આવે છે, બધું જ આવે છે. ડિનર બાકી છે શું બધાનું? પ્રભુજી પતી ગયું. પતી ગયું ડિનર? પ્રભુજી મારે પતી ગયું. પતી ગયું. પ્રભુનું બનાવવાનું જ બાકી છે. તો આ રેડી છે, લઈ લો, ઉપાડી લો. ચાલો, તો જેનું પતી ગયું છે એના માટે તો બધું બરાબર છે. ચાલો, જેવું લીધું હવે આના પછી આપણે કેવું ફૂડ લેવાનું છે આપણે સમજશું અને જેનું બનાવવાનું બાકી છે એ આમાંથી પ્રેરણા લઈને એ પ્રમાણેનું ફૂડ આપણે બનાવવાનું અથવા જો આવું કઈ બનાવતા હોય કોઈ ચીજ એવી તો એ બધી બંધ બી કરી શકે છે. ચાલો, તો ભગવાન શ્રી કૃષ્ણ પેલા 8મા શ્લોકમાં કહે છે જે અન્ન સત્વગુણી મનુષ્યોને પ્રિય છે. ડેફિનેટલી જે સત્વગુણમાં જીવતા હોય એ લોકોને મનુષ્યને પ્રિય હોય છે. તે પછી ફૂડની આપણે ભગવાન શ્રી કૃષ્ણ કેરેક્ટરિસ્ટિક વર્ણવે છે. તે આયુષ્ય વધારનાર, જીવન શુદ્ધ કરનાર અને બળ, સ્વાસ્થ્ય, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. એટલે કે 4-5 કેરેક્ટરિસ્ટિક ભગવાન શ્રી કૃષ્ણ આવા ફૂડ કે આવા ખોરાકની વર્ણવે છે કે જે આપણને જીવન આપણું શુદ્ધ કરે છે, આપણું બળ વધારે છે, એટલે કે ટાઈપની ઇમ્યુનિટી બી આપણી વધારે છે, આપણું સ્વાસ્થ્ય વધારે છે અને સુખ અને તૃપ્તિ આપનારું હોય છે. સુખ અને તૃપ્તિ કોને આપનારું હોય છે તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આગળ આપણને કહેશે. આપણને પહેલા પછી કહે છે આવું અન્ન રસયુક્ત, એટલે કે હવે ફૂડની ક્વોલિટી કેવી હોય છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. હવે ફૂડની ક્વોલિટી કેવી હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. રસયુક્ત એટલે કે જ્યુસી હોય છે, સ્નિગ્ધ એટલે કે સરસ મજાની આપણે સ્મેલ આવતી હોય છે, સુગંધ આવતી હોય છે, પોષણ કરનારું એટલે કે આપણા શરીરના જેટલા તત્વો છે, માંસપેશીઓ, હાડકા, લોહી, બધાને આપણે સરસ મજાનું પોષણ બી આપે છે. એટલે કે ન્યુટ્રિશિયસ ફૂડ છે, ઇમ્યુનિટી વાળું ફૂડ છે, આનંદ આપે છે, સુખ આપે છે, તૃપ્તિ આપે છે, બધું જ આપે છે અને સાથે સાથે આપણું આયુષ્ય બી વધારે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફૂડના ખોરાક વર્ણવે છે. અને હવે કે છે તથા તે હૃદયને ભાવે એવું હોય છે. હવે કોઈ ફૂડ હૃદયને ક્યારે ભાવે? આપણે જાણીએ છીએ કે હૃદયમાં આપણે આત્માનો વાસ છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણે આપણને શું કીધું કે ભાઈ મનુષ્યોને પ્રિય હોય છે અને તૃપ્તિ આપનાર હોય છે, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે. તો હવે જયારે આપણે આવો ખોરાક ખાઈએ અને એ આપણા હૃદયને ભાવે એટલે કે ઇનડાયરેક્ટલી આપણી આત્માની ફૂડ ભાવ્યું છે. એ આત્માને પોતપોતાને મ્યુટ રાખજો, બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. તો હવે એવો જયારે ખોરાક આપણી આત્માને ગમે, આપણે આત્માને ભાવે, તો જ આપણને બધાને આપણને પ્રિય લાગે, તો જ એને સુખ અને સંતોષ આપી શકે. એટલા જ માટે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ રીતે વર્ણવે છે કે આ બધું ફૂડ જો આપણે આવું સરસ મજાનું ખાતા હોઈએ તો એ આપણી આત્માને ઇનડાયરેક્ટલી આપણને એ ગમે છે. અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે જોજો, આપણે સરસ મજાનું પાતળ છે પ્રસાદ રૂપી આપણે, જેમાં આપણને બધા ટાઈપના આપણા ફ્રૂટ થી લઈને આપણે તમે જોજો બધા દહીં થી લઈને ચાવલ, રાઈસ, ચોખા બધું જ ફ્રૂટ આવી ગયા છે, સબ્જી અને મસાલા બધું આવી ગયું છે. આપણે આ બધો ખોરાક આપણે આમાં લઈએ છીએ. આપણે આવી ટાઈપનું એક બીજું ફ્રૂટ સલાડ ટાઈપનું બી લઈ લઈએ આપણે, અને આ પણ એક ટાઈપનું ફ્રૂટ સલાડ છે, સાથે ડ્રાય ફ્રૂટ્સ બી છે, કદાચ અખરોટ ને બધા છે આપણે. તો આ બધા ચીજ જે આપણે છે આપણે સતોગુણી ફૂડ કહેવાય. અને આ બધા ફૂડ જો આપણે ખાઈએ તો આપણા હૃદયને બી ગમે. હવે બાકી બધા ફૂડ છે ને આપણે હૃદયને ગમતા નથી, એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે. હવે શું કામે નથી ગમતા ને એ પણ આપણે જોશું. પછી કે છે કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ય રજોગુણી મનુષ્ય પ્રિય હોય છે.
આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એટલે કે આ બધું તમે જોઈ શકો, આ બધા આપણે તમોગુણી ફૂડ હોય છે. આ બધું આપણે ટાઈપનું જંક ફૂડ આપણે લઈ શકીએ, જેમાં આપણે હવાનું માત્ર વધારે હોય છે અને બાકી બધું આપણે જે ખાવાનું માત્ર હોય છે બહુ ઓછું હોય છે, અને એમાં પણ કંઈક ફ્લેવર ને કન્ટેન્ટ ને બધા એડ કરેલા હોય છે, એટલે કે જેથી આપણને જીભમાં ચટાકો લાગે છે થોડીક વાર, પણ ક્યારેય આપણને તૃપ્તિ થતી નથી. એવી રીતે બહુ આપણે તીખું ને એવું બધું ખાતા હોઈએ, બહુ આવું તેલ મરચું વાળું ખાતા હોઈએ, આ રીતે બધું ચીજ આપણને શું છે કે ભી શોક, આપણને શોક, દુઃખ અને રોગ ઉત્પન્ન કરે છે. ક્યારેક ક્યારેક રાતના આપણે જો આવું ફૂડ ખાઈ લીધેલું હોય તો આપણે જાણીએ છીએ કે સવારે ઉઠીને આપણે કેવી સ્થિતિ હોય છે આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે રજોગુણી ફૂડને વર્ણવે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ બધું ફૂડ જે આપણને જે હૃદયને ભાવે છે ને, આ બધું જે ફૂડ છે ને એ આપણને ખાલી જીભના ચટાકા માટે હોય છે. તો હવે એમાં છે ને આપણે એક ચીજ સમજીએ કે ભાઈ કેમ એવો ડિફરન્સ છે. આજે એક આપણે એક્ઝામ્પલ લઈએ, માની લો આપણે સતોગુણ વાળું ફૂડને આપણે ખાઈએ છીએ આપણે. હવે એ સતોગુણ વાળું ફૂડ આપણે જ્યારે ખાઈએ ને તો શરૂઆતમાં છે ને આપણને થોડુંક ઓછું ભાવે, પણ એ આપણે થોડુંક અલ્પ માત્રામાં ખાઈએ ને આપણને છે ને સંતોષ થઈ જશે, અથવા તો આપણને થશે કે ઓકે બરાબર, ચાલો પેટ ભરાઈ ગયું છે, હવે નથી ખાવું આપણે. શું કારણ છે? કારણ કે એ શું છે, આપણના હૃદયને ગમે છે. અને બાકી માની લો હવે બીજો એક્ઝામ્પલ લઈએ કે આપણે આવું રજોગુણ વાળું ફૂડ ખાતા હોઈએ. તમોગુણ વાળું ફૂડ એક્ઝામ્પલ લેતો જ નથી આપણે, કારણ કે આપણે મોસ્ટલી અવોઇડ જ કરતા હોઈએ છીએ બધા. પણ માની લો આપણે આવું ચટાકેદાર, તેલ મરચું મસાલા વાળું અને સ્પાઇસી ફૂડ ને બધું ખાતા હોઈએ, તો તમે જોજો આપણને સ્ટાર્ટિંગમાં આપણને જીભને ચટાકો આપે છે અને આપણે ખાઈએ છીએ, પણ એ ખાધા પછી બી છે ને આપણને સંતોષ નથી થતો. કારણ કે શું હોય છે, એ આપણને હૃદયને નથી ગમ્યું. એટલે આપણા હૃદયને જે ફૂડ ન ગમે એ આપણું હૃદય શું કરે, આપણે જેટલું અંદર નાખીએ ને તરત કે બહાર નીકળ, બહાર નીકળ, એમ તરત આપણને બહાર નીકાળી દે. અને એ રીતે આપણે ખાતા જઈએ છીએ, આપણને જીભને ભાવે છે પણ સંતોષ અને તૃપ્તિ નથી થતી. એ પ્રમાણે આપણે અંદર ઠાઈ રાખીએ છીએ અને એ પ્રમાણે પછી આપણું હૃદય કહે છે ચલ બહાર નીકળ, બહાર નીકળ. એટલે કે એમાં શું હોય છે, આપણું 80 થી 90% તત્વ છે ને બધું બહાર નીકળી જાય છે. આપણું સવારે જયારે મળત્યાગ ને બધું કરીએ છીએ બધું આપણને થઈ જાય છે. અને ક્યારેક ક્યારેક બીજી બધી કોઈ પ્રોબ્લેમ બી થાય છે, એસિડિટી થાય, કબજિયાત થાય, કે આવું બધું બી આપણને થાય છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન કરનાર હોય છે. રોગમાં એ બધા રોગ આપણે આવી ગયા. હવે જયારે આપણને ઈ ફૂડ માની લો આપણને જે હૃદયને ગમે છે અથવા સતોગુણ વાળી આપણું ફૂડ ખાઈએ ને તો એનાથી જસ્ટ વિપરીત થાય છે. આપણે 80 થી 90% વાળું ફૂડ છે ને આપણું આપણા બધામાં આપણે એબ્ઝોર્બ થઈ જાય છે. આપણે એ પણ આપણે આગલી સ્લાઇડમાં જોશું કેવી રીતે ફૂડ આપણે એબ્ઝોર્બ થાય છે. અને હોઈ શકે 10, 15, 20% વાળું ફૂડ છે ને આપણે મળતા તરીકે આપણે કાઢીએ છીએ. અને એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે ફૂડ આપણને હૃદયને ભાવે છે એ કેવી રીતે આપણે બળપૂર્વક ને આપણું આયુષ્ય વધારનાર ને બધું હોય છે, અને કેવી રીતે આપણે આ રજોગુણ વાળું ફૂડ ખાઈએ છીએ એ આપણને ટોટલી આપણું ડિસ્કાર્ડ અથવા ટોટલ વેસ્ટ તરીકે જાય છે. આપણને ખાલી પ્રથમ આપણને જીભને ચટાકો મળે છે. હવે પછી ભગવાન તમોગુણ ફૂડ પ્રત્યે કહે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું, એઠું અને અસ્પૃશ્ય વસ્તુનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જે લોકો તમોગુણી હોય છે. હવે જે લોકો તમોગુણમાં જીવતા હોય છે ને એ લોકો તમે જોજો મોસ્ટલી છે ને આવું જ બધું ફૂડ ખાતા હોય. એ લોકોને છે ને ઠંડુ ફૂડ ને બધું છે ને બહુ વધારે ભાવે, થોડું વાસી ફૂડ એ વધારે ભાવે, અને ક્યારેક તો બગડેલું બી હોય ને દુર્ગંધ ભાવતું હોય ને તો બી લોકો ખાઈ લઈએ આપણે. હવે આમાં અપવાદ રૂપે આપણે કહી શકીએ જેમ કે 3 કલાક પહેલા રાંધેલું એ આજની તારીખમાં આપણે પ્રેક્ટિકલ નથી, પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે એ પ્રમાણે શું છે કે ભાઈ એ ટાઈમમાં ત્યારે 3 કલાક પહેલા આપણે ફૂડ જો આપણે રાંધી લેતા તો ત્યારે આજના પ્રમાણે સુખ સગવડ ને સુવિધા બધી નહોતી કે ભાઈ રેફ્રિજરેટર છે, માઇક્રોવેવ ઓવન છે ને બધું નહોતું. એટલા માટે બધું છે ને આપણે સ્વાદ આસ્તે આસ્તે માંથી સ્વાદ વયો જતો અને બગડી બી જતું. પણ આજની તારીખમાં જેમ આપણે જોઈએ છીએ કે સવારે આપણે ઓફિસે જઈએ ત્યારે આપણો ડબ્બો આપણે સાથે લઈ જઈએ છીએ અને ઓફિસમાં જઈને આપણે ફ્રીજમાં ને એમાં બધા કેન્ટીનમાં કે આપણે પેન્ટ્રીમાં રાખી દઈએ છીએ, અને પાછું જયારે લંચ ટાઈમ હોય ત્યારે આપણે એને માઇક્રોવેવમાં પાછું ફરીથી આપણે ગરમ કરીને આપણે ખાઈ લઈએ છીએ. તો આ બધી સુખ સગવડ સુવિધા આપણને ઉપલબ્ધ છે. એટલે કે આપણે એ રીતે આપણે 3 કલાક પહેલાનું આપણે લિટરલ સેન્સમાં નથી રહેવાનું, પણ આ રીતે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં અત્યારે લઈ શકીએ છીએ આપણે કે ભાઈ આપણે બગડેલું અથવા દુર્ગંધ વાળું ન ખાતા હોઈએ અને ગરમ કરીને ખાતા હોઈએ. તો એ રીતે આપણે એમાં એવું નથી કે આપણે તમોગુણી ફૂડમાં આપણે ખાધેલું કહેવાય જો આપણે 3 કલાકથી પહેલા રાંધેલું ફૂડ હોય તો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 આપણને ખોરાક વિશે સમજાવે છે, સતોગુણ, રજોગુણ, તમોગુણ. હવે એ ખોરાક આપણા અંદરમાં જાય છે. હવે જેમ આપણે કહીએ ને કે એની અસર આપણા ઉપર કેવી થાય છે એ જોઈએ આપણે. તો જેમ આપણે જોઈએ કે ભાઈ આપણામાં કહેવત છે કે ભાઈ અન્ન એવો ઓડકાર, એટલે કે જેવું ખાઈએ એવું આપણે છીએ એવું આવે.
કારણ કે શું કામે આવે? કારણ કે જેવું આપણે ખાતા હોઈએ એ પ્રમાણે આપણું શરીરનું ઘડતર થાય, જેવું આપણું શરીરનું ઘડતર થાય એ પ્રમાણે આપણા વિચારો આવે, એ પ્રમાણે આપણા મનમાં વિકસિત થાય, જેવા વિચારો આવે એવી આપણી બુદ્ધિ કેળવાય, જેવી બુદ્ધિ કેળવાય એવું આપણે બધું બોલીએ. એ રીતે આપણે જાણીએ છીએ કે ભાઈ જે પ્રમાણે કહેવત પડેલી છે એ સાચી છે. તો હવે એની પણ આપણે અહીંયા ડિટેલમાં સમજી લઈએ કે ભાઈ કેવી રીતે થાય છે. આપણે જે પણ ખોરાક ખાધો, માની લો આપણે 3 ઘટકોમાં આપણે વેચાઈ જાય. સૌ પ્રથમ શું છે કે ભાઈ આપણે નીચેથી શરૂ કરીએ, જેમ કે સૂક્ષ્મ ઘટક. આપણે માની લો રજોગુણ વાળો ખોરાક ખાધો તો એ આપણને શું છે કે ભાઈ જેમ જાણી લીધું કે આપણે હૃદયને ગમતું નથી, એટલે આપણે તરત મનને ગમે છે પણ મન તો આપણે શું છે કે ભાઈ ચાલો બહાર ફેંકો એ રીતે થોડીક વાર ગમ્યું, પછી હવે કઈ સંતોષ ને તૃપ્તિ થતી નથી એટલે કે બધું બહાર નીકળે છે. એટલે કે એ બધું આપણું મળ ત્યાગમાં નીકળી જાય છે. આપણે પછી આપણે મધ્યમ ઘટક એટલે કે શું આપણે માંસપેશીઓમાં જાય છે, હાડકા, લોહી ને બધું આપણું બને છે, અને એવી રીતે આપણું શરીર આપણું સરસ મજાનું બને છે. તો જે આપણે સતોગુણ ફૂડ લઈએ છીએ એમાંથી જેમ આપણે જાણીએ છીએ કે 80 થી 90% ફૂડ આપણું આ બધી ચીજોમાં આપણામાં જાય છે અને એબ્ઝોર્બ થાય છે. બધામાં આપણા માંસપેશીઓ, હાડકા, લોહી, બાકી બધા જે તત્વો હોય આપણે એવી રીતે બધામાં બનીને આપણું શરીર કેળવાય છે. એ રીતે આપણું શરીર મજબૂત થાય છે, બળપૂર્વક બને છે, ઇમ્યુનિટી પાવર ને બધું વધે છે. અને જે એકદમ નાનામાં નાનું જે સૂક્ષ્મ ઘટક હોય છે એ આપણે શું છે કે ભાઈ આપણે આપણી ચેતના અથવા તો આપણી બુદ્ધિ તરફ જાય છે. હવે જેવી આપણી ચેતના અથવા બુદ્ધિ તરફ જાય છે, આપણે અહીંયા મન સાથે જ આપણે કેળવી લીધેલું છે, એટલે કે મન, બુદ્ધિ અને ચેતના એવી રીતે ઘણી વાર આપણે પ્રયોગ કરતા હોઈએ છીએ. તો ત્યાં સુધી જાય છે એટલે કે આપણે મન, બુદ્ધિ અને ચેતના એ પ્રમાણે જ્યારે કેળવાય છે અને આપણા હૃદયને બી ગમતું હોય છે, તો એ પ્રમાણે આપણી સતોગુણ બધા આપણા ડેવલપ થાય છે. સારા આપણા ગુણો, બધા ક્વોલિટીઝ આપણે જે જોતી હોય એ બધા પ્રમાણે આપણામાં ડેવલપ થાય છે. અને આ રીતે ભગવાન સમજાવે છે આપણને કે કેવી રીતે આપણે સતોગુણ આપણે જો ખાઈએ તો કેવી રીતે આપણા સતોગુણ ડેવલપ થાય અને કેવી રીતે આપણી સતોગુણ વાળી શ્રદ્ધા બી કેળવાય. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવ્યું. હવે માની લો આવું ન ખાતા હોઈએ અને એનાથી વિપરીત આપણે ખાતા હોઈએ તો એનાથી કેવી અસર થાય એ બી આપણે જોઈ લઈએ. જેમ કે માની લો અહીંયા આપણને જંક ફૂડ આપણે ખાવાની આદત પડી ગઈ આપણને હોય, અને માની લો કોઈ ચીઝ, બર્ગર કે પીઝા કે એનો ફોટો છે આપણે, તો આવા આપણે થઈ જઈએ. આપણે આગળથી અને પાછળથી એક કઈ નહીં કે આપણે ચોરસ ડબ્બો ટાઈપનો થઈ જઈએ, આપણે કોઠી ટાઈપના થઈ જઈએ, આપણે એવી ટાઈપનું આપણું શરીર થઈ જાય. અને જો આવી રીતે સરસ મજાનું આપણે ગ્રીન વેજીટેબલ્સ ને બધા ખાધા હોય, અને અહીંયા બ્રોકોલીનું એક્ઝામ્પલ છે, તો આવું સરસ મજાનું સુદૃઢ આપણું શરીર થાય અને આપણું જે આ ઉપરનો ભાગ છે આપણું બુદ્ધિને રિપ્રેઝન્ટ કરે છે. એ પ્રમાણે આપણી મન, બુદ્ધિ ને બધી પણ આપણે સરસ વિકસિત થાય. અહીંયાનો તમે ઉપરનો ભાગ જુઓ અને અહીંયાનો ઉપરનો ભાગ જુઓ, અને અહીંયા બધાનો નીચેનો ભાગ જુઓ અને અહીંયાનો નીચેનો ભાગ જુઓ, કેટલો ફરક છે. આપણે તો આ રીતે આપણે કન્ટિન્યુઅસલી આપણે જેવો ફૂડ ખાઈએ એવું આપણું શરીર કેળવાય, અને એવી પ્રમાણે આપણી બુદ્ધિ કેળવાય, એવા પ્રમાણે આપણા ગુણ થાય અને એવી પ્રમાણે આપણી શ્રદ્ધા થાય. હવે આ ચીજ શું છે કે ભાઈ કન્ટિન્યુઅસલી આપણે સતોગુણ અને રજોગુણ વાળા ફૂડની છે ને આપણે ફાઇટિંગ ચાલતી જ હોય છે. કારણ કે સતોગુણ વાળું ફૂડ હોય છે ઘણી વાર આપણને સ્ટાર્ટિંગમાં ઓછું ભાવે છે, પણ ડેફિનેટલી એ જ આપણા માટે સારું છે. અને રજોગુણ વાળું ફૂડ આપણને જીભને ટેસ્ટ આપે છે, પણ આપણા માટે સારું હોતું નથી. આપણે હવે આ તો આપણે સમજ્યા કે ભાઈ આપણે કેવું કરવું જોઈએ. હવે ખાવા પ્રત્યે છે ને હજી બીજા 2 ઘટક વાળા બી હજી ઇન્વોલ્વ હોય છે. એક તો જે ખાવાનું બનાવતા હોય છે અને જે ખાવાનું આપણને પીરસે છે એ, અને પછી જયારે આપણે પોતે ખાવાનું ગ્રહણ કરીએ છીએ ત્યારે તો એ પણ ચીજ છે ને બહુ અગત્યનો ભાગ ભજવે છે. આપણે આ બધી 3 સ્લાઇડ ઉપર હું થોડોક વધારે ટાઈમ આપીશ, કારણ કે છે ને ખાવું છે ને બહુ જ જરૂરી છે. ખાવા વગર માણસને ક્યારેય ચાલતું નથી. અને જો એની ફૂડિંગ હેબિટ્સ પ્રમાણે સરસ રીતે કેળવે ને તો ઘણી બધી એની લાઈફના છે ને બાકી બધા પ્રોબ્લેમ્સ ને બધા જે છે ને સોલ્વ થઈ જાય છે આપણે કહીએ, અથવા તો ઘણી વાર એવા બધા પ્રોબ્લેમ બી છે ને જનરેટ થવાના આપણને ઓછા થાય છે. એટલે ખાવું તો બહુ જ જરૂરી છે. આપણે જે પ્રમાણે ત્રિગુણી માયા છે ને આપણે કુદરત માને એમાં છે, આપણે એ રીતે આપણા શરીર માટે જો જઈએ ને આપણે કહીએ ને તો એ ખાવાથી આપણે ઘણું બધું ચીજ આપણે નિયંત્રણમાં રાખી શકીએ છીએ. આપણે તો આમાં શું છે કે જે લોકો શરીર બનાવતા, રસોઈ બનાવતા હોય, આપણે એ લોકો પણ શું સરસ મજાના ભાવથી બનાવતા હોય. જેમ કે અહીંયા આપણે 2 દ્રષ્ટાંત લઈએ. એક તો શું, જેમ કે આપણે મંદિરને અહીંયા કોઈ પ્રસાદી બનાવે છે તો આપણે જોઈએ છીએ કે ઘણી વાર આપણને માની લો ખીચડી ભાવતી ન હોય, પણ આપણને એ મંદિરની છે ને એ ખીચડી આપણને બહુ ભાવતી હોય. આપણે અચૂક એ મંદિરમાં આપણે કોઈ પ્રસાદ કોઈક અમુક દિવસે જઈએ, જેમ કે સેટરડે, સન્ડે ક્યારેક આપણને ટાઈમ મળે તો આપણે એ પ્રમાણે ત્યાં એક પર્ટિક્યુલર ખીચડી ખાવા માટે જતા હોઈએ. આપણો ભાવ થોડો બીજો હોય, આપણે ત્યારે પ્રસાદિયા ભગત બની જઈએ. આપણે કે હા સરસ મજાની જ્યાં ખીચડી નહીં મળશે ને, ચાલો આપણે એ પ્રમાણે પ્રસાદ ખાવા જઈએ, આપણે ત્યાં પ્રસાદ લેવા જઈએ, સાથે સાથે આપણે દર્શન નહીં કરીએ.
તો એમાં જે બધામાં ભાવ હોય છે, જે ભક્તિ હોય છે, એ પ્રમાણે આપણને એ ખીચડીનો સ્વાદ વધારે ભાવે છે, આપણા હૃદયને ગમે છે, એટલા માટે આપણે એને ગ્રહણ કરીએ છીએ. અને બીજો એક એક્ઝામ્પલ આપણે અહીંયા માતાનો છે. આપણા ઘરમાં માતા આપણે જે ફૂડ બનાવતી હોય, તમે જોજો એ આપણને હંમેશા આખી જિંદગી યાદ રહે. આપણે ઘણીવાર એ જ આઈટમ કોઈ આપણને બીજા જેવું બનાવી દે તો આપણે કહીએ ભાઈ એના જેવો સ્વાદ નથી આવ્યો, હજી એવું નથી આવ્યો. તો એમાં શું છે, એ ટાઈપની એમાં લાગણી છે, એવો પ્રેમ છે. આપણા મંદિરનો જે પ્રસાદ છે ને એમાં એવી ભક્તિ છે, એટલા માટે આપણને વધારે ભાવે છે. અને આમાં જે પ્રસાદ આપણી જે માતા બનાવે છે ને એમાં એવી લાગણી છે ને એવો પ્રેમ છે, એટલા માટે એ આપણને ભાવે છે. અને જ્યારે લાગણી, પ્રેમ અને ભક્તિ એ બધી ચીજ છે ને આપણા હૃદયને બધાને બહુ ગમે છે. કારણ કે એ જ્યારે આપણને હૃદયને ગમે છે એટલા માટે જ આપણને આ બધી ચીજ આપણને કહે ને હંમેશા આજીવન આપણને યાદ રહી જાય છે અને આપણને ઓર ને ઓર વધારે ગ્રહણ કરવાની ઈચ્છા થાય છે. તો આવી જ ભાવથી આપણે પણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આપણો પ્રસાદ ને બધું ધરાવતા હોઈએ ત્યારે એવી જ આપણી ભાવ, ભક્તિ, લાગણી અને પ્રેમ હોવી જોઈએ આપણે. એટલે કે બનાવનારની પણ આવો એ રીતે હોવું જોઈએ. એમ નહીં કે ભાઈ ચાલો એક આપણે કંઈક આપણે ચૂલા ઉપર મૂકી દીધું, કંઈક આપણે મઠાલા નાખી દીધા, પાછો મોબાઈલ આવ્યો, મોબાઈલ લઈ લીધો, બાજુમાં ટીવી ચાલે છે, ટીવીમાંથી કંઈક ને કંઈક સંભળાય છે. આપણા મન, બુદ્ધિ અને તન બધું આપણે છે ને એ સંપૂર્ણ રીતે એમાં આપણું છે ને ઇન્વોલ્વ કરવું જોઈએ. ત્યારે જઈને છે ને એમાં આપણે, કારણ કે પ્રેમ, લાગણી અને ભક્તિ ઓટોમેટિકલી નથી જાગતી. આપણે કે ભાઈ આપણે આવી રીતે રસોઈ બનાવતા હોઈએ તો બધું એમાં આવી જાય. ક્યારેક તમે જોજો ઘણી વાર એવી તમે કઈ રસોઈ બનાવી આપણને ન ભાવે, ક્યારેક આપણે નથી કહેતા મમ્મી આજે કેમ આમ બરાબર ટેસ્ટ નથી લાગતો, તારી તો આ તો બહુ આઈટમ બહુ સરસ થાય છે. ત્યારે મમ્મી કે ઓ હા આજે જરા છે ને મારો તબિયત નથી સારી, અથવા મારો મગજ આજે નથી સારો, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે. કંઈક ને કંઈક એકબીજાના ઉપર ગુસ્સો હોય ને એ આમાં ઉતરી જાય, આપણે ખાવા ઉપર ઉતરી જાય. એટલે કે એ રીતે એમાં ભાવ આવી ગયો, એમાં લાગણી એવી આવી ગઈ, જે વધારે મહત્વનું હતું. બાકી હોય શકે બધું કન્ટેન્ટ, ઇન્ગ્રેડિયન્ટ્સ બધું ઈ જ નાખ્યું હોય, પણ એ પ્રેમ અને લાગણી ન આવી. તરત ઓલા બાળકે કીધું મમ્મી આજે આ ભાઈવી નહીં આ આઈટમ તારા હાથે, આ તો બહુ સરસ થાય છે, તો કેવું લાગે? ત્યારે તરત માતા કે હા બેટા આજે આમ થયું હતું. તો એ ચીજ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પછી એવી જ રીતે આપણે સરસ રીતે આપણે પીરસવાની બી છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને પણ આપણે પીરસીએ ભાવ, ભક્તિ અને લાગણી સાથે. હવે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે બી આપણે જોવાનું, આપણે જ્યારે ફૂડ ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણી પણ આદત શું હોય છે, ઘણી વાર આપણે જેમ કે ઘરમાં જ આપણે એક્ઝામ્પલ લઈએ, ડાઇનિંગ ટેબલ ઉપર બેસી ગયા, બાજુમાં મોબાઈલ છે, આમાં જોતા જઈએ, આમાં ખાતા જઈએ, અથવા તો સામે ટીવી ચાલતું હોય આપણે ખાતા જઈએ, અને વચ્ચે ફોન આવ્યો આમાં આપણે જોતા જઈએ. તો આવી રીતે છે ને ખાવું બી ન જોઈએ. આપણે એને છે ને સરસ રીતે આપણે એની પૂજા કરવી જોઈએ અને આપણે પ્રાર્થના કરવી જોઈએ. પછી આપણે પ્રેમપૂર્વક આપણે ભોજન ગ્રહણ કરવું જોઈએ. સાથે ક્યારેક ન્યૂઝપેપર કે ચોપડી બી વાંચતા હોઈએ. આ બધી રીતે આપણે ખાવું, એનાથી આપણે છે ને અનાદર કર્યો કહેવાય ફૂડનો. તમે મને કહો, તમારી સામે કોઈ માણસ આવે તમારી સાથે વાતો કરતો હોય અને તમે હા બોલ ને શું છે આમ, તમે તમારા મોબાઈલમાં કે એમાં બિઝી હો, અચ્છા સાંભળો બોલ, આગળ બોલ. ઓલા લોકો એને ઇન્સલ્ટ જેવું ન લાગે? તો આપણે ખાવાનું પણ એ જ રીતે છે આપણે, અને એ પણ આપણે દેવોનો પ્રસાદ છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અધ્યાયમાં સમજાવ્યું. એ લોકોની કૃપા થઈને આપણને અનાજ ને બધું મળે છે. એમને આપણે કૃપા માનવી જોઈએ, પ્રસાદને આપણે એ રીતે ગ્રહણ કરવો જોઈએ, એને પૂરું માન, સન્માન અને આદર આપીને એને પ્રાર્થના રૂપે આપણે સ્વીકાર કરવો જોઈએ અને એ રીતે આપણે ગ્રહણ કરવું જોઈએ. તો જ આપણને આપણા મનસ્થિતિ અથવા બુદ્ધિ સુધી પહોંચે. નહીં તો ઘણી વાર આપણે ખાતા હોઈએ છીએ આપણું, અને એ પ્રમાણે મમ્મી આપણને ક્યારે પૂછે ને બેટા કેવું લાગ્યું, મમ્મી શું કીધું તે મેં સાંભળ્યું નહીં. આવી રીતે ક્યારેક આપણે કહીએ છીએ. એક મિનિટ. મારા ખ્યાલથી આજે જે મને લોગિનમાં પ્રોબ્લેમ થતો હતો ને એના માટે રવિ ચિરાગ પ્રભુજી કરીને જોઈન થયા છે, એમણે મને મેસેજ કર્યો એટલે રિપ્લાય કરતો હતો. સોરી ફોર ધેટ. ઓકે. તો આવી રીતે આપણે જ્યારે ફૂડ બી ગ્રહણ કરતા હોય તો આમ રીતે આપણે કે શું ફૂડને આપણે આદર આપી, રિસ્પેક્ટ આપી અને એ પ્રમાણે એને આપણે ગ્રહણ કરવું જોઈએ. તો જ આપણને સરસ રીતે આપણા અન્ય ઘટકોના બધામાં જાય અને આપણી શ્રદ્ધા એ પ્રમાણે કેળવાય. કદાચ મારે 5-10 મિનિટ વહેલું બી લીવ કરવું પડે. ઓકે, ચાલો. તો આ પ્રમાણે ખાવા ઉપર મેં થોડીક આપણે વધારે સમય લીધો અને બહુ મહત્વનું હતું. જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યું એ પ્રમાણે આપણી ખાવા રીતે હિસાબે બી આપણી સતોગુણ, રજોગુણ અથવા તમોગુણ વાળી આપણી શ્રદ્ધા કેળવાય છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ ઉપર આવે છે.
તો યજ્ઞ વિશે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે કલયુગમાં જાણી ગયા છે કે ભાઈ યજ્ઞ એટલે કે આપણે શું કરવાનું છે, તો કે ભાઈ હરિનામ જપવાનું છે. આપણે કલયુગમાં એ એકમાત્ર જ આપણે યજ્ઞ છે અને એના સિવાય બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. એ આપણે ઓલરેડી આપણે 6થા અધ્યાયમાં જયારે અષ્ટાંગ યોગ લીધો આપણે એમાં સરસ રીતે જાણી ગયા હતા આપણે. હવે આ યજ્ઞ કરવામાં બી શું છે, આપણે જેમ કે અહીંયા દાખલો લઈએ, આપણે માળા લંબ જપવાનો છે. તો આપણે જયારે માળા જપતા હોઈએ ત્યારે પણ આપણે શું કોઈ બી ફળની ઈચ્છા વગર, આજે જેમ કે કોઈ કે વ્રત લીધું હોય કે ભાઈ આટલી સંખ્યાની માળા ડેઈલી કરીશ, તો હવે એની પાછળ કોઈ કેમ નહીં કે ભાઈ આટલી સંખ્યાની માળા કરું અને મને આ ફળ મળી જાય, તો એ આપણે માળા કરવાનો છે ને કોઈ આપણે લાભ થતો નથી. આપણને હોઈ શકે જે આપણે ઈચ્છા કેળવી હોય ઈચ્છા પ્રમાણે આપણને ફળ પ્રાપ્તિ થઈ જાય, પણ એ આપણી આધ્યાત્મિક કર્મોમાં ક્યારેય એડ નથી થતું. એટલા માટે આપણે કહી શકીએ કે એનો આપણને કોઈ લાભ થતો નથી. આપણને ઉચ્ચતર લોક તરફ લઈ જવામાં આપણને કોઈ રીતે આપણને મદદરૂપ થતા નથી. પણ જે પ્રમાણે આપણે કરીએ કે ના મારે આટલા વ્રતનું લીધેલી છે, માળા કરવી છે એટલે કરવી છે, કોઈ પણ ફળની આશા રાખ્યા વગર, કોઈ પણ માગણી રાખ્યા વગર, કોઈ પણ આકાંક્ષા રાખ્યા વગર, અને એઝ અ મેટર ઓફ ડ્યુટી એટલે કે કર્તવ્ય સમજીને આપણે કરવાની છે એટલે કરવાની છે. અને એ પણ હવે જયારે કર્મફળનો આપણે ઈચ્છાનો ત્યાગ કરેલો છે ત્યારે એમ નહીં કે જેમ મનમાં ફાવે એ પ્રમાણે આપણે કરી લઈએ. એમાં પણ શું આપણે સરસ રીતે સંપૂર્ણ રીતે આપણે તન, મન અને બુદ્ધિ અને આપણી બધી ઇન્દ્રિયો એમાં છે ને પ્રવૃત્ત થવી જોઈએ. તો એ આપણી છે ને સરસ મજાર કરેલો યજ્ઞ કહેવાય. અને એ જે આપણે વ્રત લીધેલું હોય એ આપણને આપણી આધ્યાત્મિક જર્નીમાં બી આગળ વધારે છે આપણને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ આપણી સાત્વિક શ્રદ્ધા છે અથવા આપણો સાત્વિક યજ્ઞ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં લેશે કે પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણ જાણ. હવે તમે કહેશો કે આવા યજ્ઞ આવે કેવી રીતે થાય છે, તો ડેફિનેટલી આજની તારીખમાં બી આવા યજ્ઞ થાય છે. જેમ તમે અહીંયા જોજો મિનિએચર સાઇઝમાં આપણે યજ્ઞ છે, આપણે ઘણી વાર આપણા ઘરમાં હોમ હવન ને આવો બધો યજ્ઞ કરીએ છીએ. જેમ કે માની લો નવી ક્યારેક આપણે ઘર લીધું હોય અને આપણે ઘરમાં ગ્રહ શાંતિ કે એ રીતે આપણે કોઈ યજ્ઞ કરેલો હોય, પંડિતને આપણે બોલાવ્યા હોય, સરસ મજાના મંત્ર ઉચ્ચારને ચાલતું હોય, તો એ પ્રમાણે આપણે કરીએ છીએ. પણ એમાં જો આપણો સાત્વિક ભાવ હોવો જોઈએ. હવે એમાં શું છે કે ભાઈ માની લો રજોગુણીના ભાવેથી કર્યું હોય, કેમ કે ભાઈ આપણે થોડી વાર આપણે જે દંપતીએ નવું ઘર લીધું હોય બેઠા હોય પંડિતજીને સાથે, પંડિતજી થોડી વાર મંત્ર ઉચ્ચાર કરે અને પછી 15-20 મિનિટ અડધી કલાક પછી કે હવે આપનું કાર્ય પૂરું થઈ ગયું, હવે આગળ યજ્ઞ હું ચલાવું છું, આપ આપના બીજું કોઈ કામ કરો. તો હવે દંપતી લોકો એની રાહ જોઈને જ બેઠા હોય. કારણ કે શું કામે એને જે બધા મહેમાન બધાને ઇન્વાઇટ કર્યા છે, જે લોકોને બોલાવ્યા છે, એ લોકોને બધાને શું છે ઘર દેખાડવું છે, અથવા તો એ લોકો જેની પ્રશંસા કરે છે સાંભળવી છે. કેવી રીતે? હા, એવી રીતે. તો જો આવા ભાવથી કેવી રીતે કરેલું હોય તો એ આપણું રજોગુણીમાં કન્વર્ટ થઈ જાય. નહીં તો પછી એ પ્રમાણે આપણને એનું કોઈ લાભ મળે નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. કારણ કે આમાં શું છે, આપણો દુન્વયી લાભ એટલે કે શું કે બધા લોકો આવીને જે પ્રશંસા કરે અને પ્રશંસા કરીને પછી આપણે શું ગર્વ ખાતર એટલે કે આપણે પ્રાઉડ ફીલ કરીએ કે હા જો મેં કેટલું સરસ લીધું, આટલું સરસ મારું ફ્લેટ છે, આટલું સરસ ઘર છે, માર્બલ છે, ગ્રેનાઇટ છે, આ ઓપન ઓલું ઓપન, એવી રીતે કરીને આપણે વર્ણવીએ બધાને અને આવેલા માણસો બધા આપણને એવી રીતે આપણી પ્રશંસા કરીએ અને એના રૂપે આપણે ગર્વ અનુભવીએ. ઓકે, ધર્મેશ્વર પ્રભુજીનું કીધેલું છે. ઠીક છે, મારે 8 વાગે એકદમ કમ્પ્લીટ કરવું પડશે. ઓકે, તો આ રીતે જો આપણે યજ્ઞ કરતા હોઈએ તો ડેફિનેટલી એ પણ આપણો રજોગુણી યજ્ઞ થઈ જાય અને એ આપણો સત્વગુણી રજો કહેવાય નહીં. કારણ કે આપણે કંઈક ને કંઈક લાભ મેળવવા માટે, આપણી પ્રશંસા મેળવવા માટે અને એવી રીતે આપણે ગર્વ ખાતર આપણે કરેલો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ, એની આપણે ટાઈમમાં પતી જશે, હવે એક શ્લોક બાકી છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં કહે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, પ્રસાદ વહેંચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ કહેવાય છે. હવે તમે જોજો કે સૌ પ્રથમ આપણે જે ફોટો આપેલો છે એ પ્રમાણે આપણે આની સ્ટોરી લઈ લઈએ. આપણે આ ભસ્માસુર છે.
હવે ભસ્માસુર જે છે એ આપણે આવી રીતે યજ્ઞ કરતો હતો. પેલા આપણે શું છે આમાં તમે જોજો બધી ચીજો જે ભગવાન શ્રી કૃષ્ણ કીધે ને કોઈ આવા શાસ્ત્રોમાં આવા નિર્દેશો નથી આપેલા, કોઈ વેદ મંત્રોનું ઉચ્ચારણ બી નથી કરતો, પંડિતોને પુરોહિતોને બોલાવ્યા બી નથી, પોતે એકલો બેઠો આવી રીતે યજ્ઞ કરે છે. તો પછી દક્ષિણ આપવાનો કોઈ સવાલ જ નથી આપણે, કારણ કે વેદ મંત્રો કે કોઈ પંડિતોને બોલાવ્યા જ નથી. પેલા શું કરે છે પોતાના શરીરમાં અલગ અલગ જગ્યાએ કાપા કૂપી અને બધું જેમ તમે જોઈ શકો છો લોહી નીકળે છે ને બધું એવી રીતે કાપી કરીને બધા અંગો કાપી કૂપીને પ્રમાણે આહુતિ આપે છે મહાદેવજીને પ્રસન્ન કરવા માટે, શંકર ભગવાનની પાસેથી વરદાન મેળવવા માટે. ભગવાન શંકર પ્રસન્ન થતા નથી. પછી શું કરે છે આસ્તે આસ્તે પછી પોતાના અંગ ઉપાંગો કાપે છે, આંગળા કુડી હાથ કે એવી તેમ કાપી અને એની આહુતિ આપે છે. તો પણ ભગવાન શંકર પ્રસન્ન થતા નથી. પછી લાસ્ટમાં જયારે પોતાનું ગળું કાપવા બેસે છે અને જયારે ગળું કાપતો હોય છે ત્યારે મહાદેવજી પ્રગટ થાય છે. પ્રસન્ન થઈને પ્રગટ નથી થતા પણ મજબૂરીના કારણે પ્રગટ થાય છે કે ભાઈ ગળું કાપવા બેઠો છે, શું છે મારે આટલી કઠોર તપસાધના બી કરે છે, જોઈએ શું છે. તો હવે એ કે છે કે ભાઈ મને આપની પાસેથી વરદાન જોવે છે. તો મહાદેવજી કે છે અચ્છા પૂછ શું વરદાન જોવે છે. તો એ કે છે કે મને એવું વરદાન આપો કે જેના માથા ઉપર હાથ મૂકો એ ત્યાં ને ત્યાં ભસ્મ થઈ જાય. તો મહાદેવજી કે છે કે ભાઈ આ છે તો અસુર અને આપણે વરદાન માગે છે પણ ઉચિત વરદાન છે નહીં. પણ હવે જયારે પોતાનું વધ કરવા બેઠો છે, ગળું કાપવા બેઠો છે એટલે કે મજબૂરીમાં ઘણી વાર કહે છે કે ભાઈ ઠીક છે જા તથાસ્તુ, એવી રીતે કરીને વરદાન આપી દે છે. હવે આ વરદાન પ્રાપ્ત કર્યા પછી એનું નામ આપણે પ્રમાણે ભસ્માસુર થઈ જાય છે. હવે સૌ પ્રથમ એનો એક્સપેરિમેન્ટ કરવા માંગે છે. એ શું કે ભાઈ મહાદેવજીના પેલા માથા ઉપર હાથ મૂકવા માંગે છે અને એને ભસ્મ થાય છે કે નહીં જોવા માંગે છે. એટલે કે જે વરદાન આપ્યું ને એને પણ એક્સપેરિમેન્ટ કરવા માંગતો હોય છે. તો પછી જયારે મહાદેવજી આગળ જાય છે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે અને ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લઈને મહાદેવજીને બચાવે છે અને પછી આ ભસ્માસુરનો વધ કરે છે. એટલે કે આ તમે જોઈ શકો છો કે ભાઈ કેવી અસુરી વૃત્તિ છે, કેવું પેલા તો કેવી રીતે યજ્ઞ કરે છે, કેવી રીતે તપશ્ચર્યા કરે છે બધું, અને આવી રીતે કર્યા પછી જે વરદાન પ્રાપ્તિ કરે છે એનું પણ કોના ઉપર એક્સપેરિમેન્ટ કરવા જાય છે. આપણે સંક્ષેપમાં લીધેલી, આપણે આજે થોડો ટાઈમનો અભાવ છે એટલા માટે, બાકી આ બધી ડિટેલમાં સ્ટોરી આપ તમે જોજો વર્ણવેલી છે અને કદાચ વિડીયો બી આપણને મળી જશે. તો આ રીતે ભસ્માસુર પ્રમાણેનું નામ પડેલું અને આવી રીતે એ આપણે કહીએ કે ભાઈ તમો ગુણી વાળું ટોટલ, કે ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે કે આ જે યજ્ઞ કરતો હતો એ તામસી યજ્ઞ ગણાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞને પણ 3 પ્રકારમાં ડિવાઈડ કરી દે છે. આપણને અત્યારે શું છે મોરલેસ આપણે અત્યારે સાત્વિક યજ્ઞ જે આપણે માળા પૂરતા છીએ એ રીતે આપણે જો ત્યાં સ્ટીક રહીએ અને સરસ રીતે આપણે આપણો યજ્ઞ કેળવીએ આપણે તો એ આપણો એવી રીતે આપણી શ્રદ્ધા બી કેળવાય અને આપણા આધ્યાત્મિક જર્નીમાં બી આપણને આગળ વધવા માટે હેલ્પફુલ થાય આપણે. તો અહીં આપણે કમ્પ્લીટ થઈ છે આજે. વંદેહમ શ્રી ગુરુ શ્રી કમલમ શ્રી ગુરુ વૈષ્ણવાનમ ચ શ્રી બુદ્ધાગ્રજાતમ સાગરમ તમ સજીવમ સાવધૂતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદમ સાગર લલિતા શ્રી વિશાખમ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. મારી પાસે આજે સમય ઓછો છે, 5 મિનિટ જ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, શ્રદ્ધાના વિભાગમાં જો કોઈક પથ્થર આમ રાખી દે ને એમની પૂજા કરે બધા લોકો આવીને, તો એ શું પૂજા કહેવાય? કેમ કે આપણા ઇન્ડિયામાં ઘણું ચાલે છે એવું કે પથ્થર કોઈક રાખી દે અને પછી ત્યાં પૈસા રાખે, હાર ચડાવે ને પછી એની પૂજા કરાવે, તો એ કઈ શ્રદ્ધા કહેવાય? એટલે ભગવાન હોય કે આમ જ ભગવાન કહે છે ઘણું અણુમાં છે તો આ પથ્થરમાં એ છે, કોઈ કામ કેતું હોય, કોઈ કહે કે આ તો પથ્થરને પૂજા કરે છે, તો રાઈટ કોણ છે આમાં? ઓકે, ધન્યવાદ માતાજી પ્રશ્ન બદલ. અને આપણો પ્રશ્ન એકદમ પ્રેક્ટિકલ છે. તો આપણામાં કહેવત બી એક છે કે પથ્થર એટલા પૂજે દેવ, કંઈક છે મારા ખ્યાલથી. ઇફ આઈ એમ નોટ, કોઈ ભૂલ હોય તમારી કહેજો મને. તો જે પ્રમાણે માતાજી આપે કીધું કે ભાઈ આમાં 2 ચીજ છે. સૌ પ્રથમ તો શું છે કે ઘણીવાર લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં છે ને ભગવાનની ભક્તિ કરતા હોય છે. તો એ લોકો જો કદાચ આવી રીતે પૂછતા હોય તો એ રીતે આપણે લઈ શકીએ છીએ. અને બીજું ચીજ જે તમે કીધું કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણનો બધામાં વાસ છે, દરેકે દરેક કણ કણમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ભગવાન, એવી પણ એક આપણે બીજી છે કણ કણ મેં શંકર શંકર, એવી રીતે આપણે એક છે. તો ડેફિનેટલી બધી ચીજમાં ભગવાનનો વાસ તો છે જ.
હવે માણસની જ્યાં શ્રદ્ધા અટકેલી હોય, જ્યાં એની શ્રદ્ધાથી જે ખોટેથી બંધાયેલા હોય, હવે માની લો આપણે પથ્થરને પણ ભગવાન માનીને બેઠા છે અને એ રીતે એની પૂજા કરે છે, સ્તુતિ કરે છે, તો સૌ પ્રથમ તો શું છે કે ભાઈ ખોટું નથી કાંઈ, શ્રદ્ધા તો છે. ભલે પથ્થર તો પથ્થર, પણ પથ્થરમાં બી એની શ્રદ્ધા બંધાયેલી છે અને કેળવાયેલી છે, તે પ્રમાણે પૂજે છે તો બરાબર છે. પણ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી જગ્યાએ કીધેલું છે કે મારા સાકાર રૂપમાં મારી ભક્તિ કરવાની છે, અથવા તો મારા દેહધારી રૂપમાં, અથવા તો દ્વિભુજા રૂપમાં જે મારી ભક્તિ કરે છે એ મારો પ્રિય ભક્ત છે. તો હવે જો એને એ પ્રમાણે બનવું હોય, પ્રિય ભક્ત બનવાની કોશિશ કરવી હોય, તો કદાચ એ હોઈ શકે એવી રીતે નિરાકાર નિર્ગુણ રૂપમાંથી નીકળી અથવા આવી રીતે પથ્થરમાંથી પોતાની શ્રદ્ધા એ રીતે એ જ રૂપમાં આપણે સાકાર રૂપમાં અથવા દ્વિભુજા રૂપમાં બી રીતે કેળવી શકે છે અને ભગવાનની પૂજા અને ભક્તિ કરી શકે છે અને પોતાની શ્રદ્ધા કેળવી શકે છે. હરી બોલ પ્રભુજી, બહુ સરસ. થેન્ક યુ પ્રભુજી, ધન્યવાદ. જી જિજ્ઞા માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પ્રભુજી, મારો એક સવાલ છે. હમણાં આપણે વાત કરી કે ગમે તે ભોજન આપણે બનાવીએ, પ્રસાદ જે બનાવીએ, ભગવાનને ધરાવીએ, તે 3 કલાકથી વધુ ન રહેવો જોઈએ લાંબો. પણ મારો સવાલ એ છે, હું અત્યારે યુકેમાં છું. હું કામે સવારના વહેલી જાઉં, હું કામેથી આવું છું સાંજના 6, 7, 6:30 પછી. તો એટલીસ્ટ હું થોડું પ્રેપરેશન કરીને જઉં છું, તો એ પણ ન કરવું જોઈએ મારે. કે એટલે બનાવું તો બધું જમવાનું ઘરે આવીને પછી જ, પણ મારો સવાલ છે કે સવારના દાખલા તરીકે હું દાળ બાફીને ગઈ હોઉં, સાંજના આવીને હું દાળ વઘારું, એ બધું લાઈક એટલે લોટ બાંધીને ગઈ હોય રોટલી માટે, ભગવાનજી માટે, તો આવીને કરું, તો એ પણ ન કરવું જોઈએ મારે બધું ઘરે આવીને કરવું જોઈએ. ધન્યવાદ માતાજી, આપનો પ્રશ્ન બદલ બી. આપનો પ્રશ્ન બી બહુ પ્રેક્ટિકલ છે અને જે પ્રમાણે મેં કીધું કે ભાઈ આપણે આજની તારીખમાં જે પ્રેક્ટિકલ યુગમાં છે એમાં શું છે કે ભગવાન શ્રી કૃષ્ણે રાંધેલું ફૂડ કીધેલું છે કે 3 કલાકથી વધારે રાંધેલું ફૂડ. હવે આપનો જે પ્રશ્ન છે એમાં મોસ્ટલી આપ પ્રિપેરેશન કરો છો, આપણે હજી પૂરેપૂરું ફૂડ રાંધ્યું નથી અથવા બનાવ્યું નથી, તો ડેફિનેટલી 3 કલાકનો પ્રશ્ન એમાં એપ્લાય થતો જ નથી. અને હવે જો એમાં પ્રિપેરેશન માટે બી આપનો પ્રશ્ન હોય કે ભાઈ એ કરવું કે ન કરવું, તો એ બાધ્ય છે કે નહીં, તો ડેફિનેટલી નોટ. આજના યુગ પ્રમાણે જે પ્રમાણે જોયું આપણે, જેમ કે ઇવન મને પણ એપ્લિકેબલ થાય છે. હું પણ અત્યારે કેનેડામાં છું, મારે પણ જોબ હોય છે, સવારે 8 વાગે નીકળી જવાનું હોય, તો હું પણ મારે ડબ્બો લઈને જાઉં છું, વાઈફ મને આપી દે છે, ત્યાં જઈને ફ્રીજમાં મૂકી દઉં છું અને પછી લંચ ટાઈમમાં ગરમ કરીને, ઓવન ને બધું હોય છે એમાં ગરમ કરીને હું ખાઈ લઉં છું. તો એ પ્રમાણે આપણને એપ્લાય થતું નથી, તો એ જ પ્રમાણે મેં ત્યારે બી સમજાવ્યું હતું આપણને. અને જે આપણો સવાલ પ્રિપેરેશન માટે છે, તો પ્રિપેરેશન માટે બી જેમ કે ભગવાન માટે દાળ પલાળીને જાઓ, ચોખા પલાળીને જાઓ, લોટ બાંધીને જાઓ અને એને તમે સરસ રીતે કવર કરીને જાઓ. ડેફિનેટલી આપણે યુકે અને બધામાં એવી બધી સિસ્ટમો બધી હોય છે, સરસ રીતે બધું કવર ને બધું કરેલું હોય, તો એ તમારી પ્રિપેરેશન થઈ. તમે હજી ફૂડ પૂરું રાંધ્યું નથી એટલે કે 3 કલાક વાળો ક્લોઝ તો એમાં હજી એપ્લાય જ નથી થતો એ પ્રમાણે. અને આ રીતે પણ જો તમે કરો તો એમાં કોઈ ખોટો ભાવ નથી, આપણે એ રીતે તમે કરી શકો છો. થેન્ક યુ પ્રભુજી. બીજો એક સવાલ છે કે સાથે જ આપણે દાખલા તરીકે યુરોપિયન કન્ટ્રીઝમાં, ઇન્ડિયામાં આપણે બધું ફ્રેશ શાકભાજી લાવી શકીએ છીએ. મારા માટે હું કહું છું, મારા કુટુંબ માટે, મારા ફેમિલી માટે, હું બધું શાક લઈ આવું ખરી, પણ હું વીકલી બેસિસ પર લાવું છું. અને કેવું કે મારે દાખલા તરીકે ફ્રોઝન વેજીટેબલ્સ હું બધા સમારીને ફ્રીઝ કરી દઉં પછી વાપરું, તો એ પણ બરાબર કહેવાય કે આ બધું લાઈક મને ખરેખર આ વસ્તુમાં સમજ નથી પડી રહી કે હું ખરું કરી રહી છું કે ખોટું કરી રહી છું. આમ સો સોરી. માતાજી, આમાં છે ને એક ચીજ કહીશ આપણે ખાલી, કે આપણે જે વધારે ફ્રોઝન વાપરીએ, આજે જેમ કે મને પણ એક ચીજ એપ્લાય થાય, હું પણ એવરી સેટરડે કા સન્ડે, આજે જેમ કે વોલમાર્ટ જવાનું છે, બધું શોપિંગ કરવાનું છે આખા દિવસે, આખા અઠવાડિયાની ગ્રોસરી શોપિંગ નહીં. આપણે અહીંયા બધા યુકે, કેનેડા એ બધી જગ્યાએ જ કરીએ છીએ આપણે. પણ એમાં શું છે કે ભાઈ આપણને ત્યાં બી છે ને ફ્રેશ વેજીટેબલ્સ મળે છે, તો ફ્રેશ વેજીટેબલ્સ લઈને એ આપણે જેમ કે ફ્રીઝરમાં રાખીએ ને તો એ વધારે ઉચિત રહેશે, ઇન્સ્ટેડ ઓફ જે ફ્રોઝન વેજીટેબલના જે પેકેટ મળે છે નહીં આપણે. કારણ કે થોડા ઘણા આપણે જો એને એવોઇડ કરીએ અથવા ડિસ્કરેજ કરીએ પ્રેક્ટિસને, તો થોડુંક સારું રહેશે. કારણ કે સેમ ચીજ આપણને આજે જેમ કે આપણે વેજીટેરિયન હોઈએ, તો એમાં શું હોય, પત્તા કોબી હોય, ફૂલકોબી હોય, ભીંડો હોય, દૂધી હોય, એ બધી ચીજ તમે જોજો તો સાથે આપણને ફ્રેશ બી મળે છે, ઇન્સ્ટેડ ઓફ ધેટ આપણે આપણે ફ્રોઝન પકડીએ એના કરતા. તો ફ્રેશ લે તો એ વધારે સારું રહેશે. મારો કહેવાનો મતલબ એ હતો કે દાખલા તરીકે આપણે ફ્રોઝન મિક્સ વેજીટેબલ્સ ના પેકેટ ને એવું બધું તૈયાર આવે છે,
એ છે કે પછી લાઈક એટલે આપણે પત્તા ગોબી ફૂલગોબી એ બધું તો આપણે ફ્રેશ વાપરી શકીએ, મોસ્ટલી બધું વાપરી શકીએ, પણ લાઈક ફ્રોઝન મિક્સ વેજીટેબલ્સ કે એવું કશું વાપરતી એવું કે વટાણાના દાણા જે અહીંયા આગળ એટલા રેડીલી અવેલેબલ નથી મળતા, જે આપણે ફ્રોઝનમાં જ મળી શકે છે, તો એ એટલે એ કઈ મેં ભગવાનજીને ખોટું ખાવાનું આપ્યું ન કહેવાય ને, કારણ કે એ ફૂડ ખબર નહીં આમ એમ ફ્રીઝરમાં પણ મૂકી રાખ્યું હોય આપણે. માતાજી, હવે આપનો લાસ્ટ પ્રશ્ન લઈ લો કે ભાઈ તમે વટાણાનો એક્ઝામ્પલ આપ્યો, તો વટાણા બી શું છે, જ્યારે સીઝન આવતી હોય છે ને ત્યારે ફ્રેશ મળે છે, અને આજે ઘણા લોકો પોતે શું છે ત્યારે ફ્રેશ પરચેસ કરીને એને પોતે ફ્રીઝરમાં રાખવા માટે પોતે બનાવે છે, ઇન્સ્ટેડ ઓફ બાઇંગ એ ફ્રેશ પેકેટ ફ્રીઝરના ઓલા ફ્રોઝન થયેલા લેવા. તો એ રીતે બી તમે કરી શકો છો એમાં. હા, થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે વધારે ટાઈમ નથી, કારણ કે કોઈ બીજા ક્લાસ ઓલરેડી બધા ભક્તો જોડાઈ ગયા છે અને મને મેસેજ બી આવે છે, તો આપણે લીવ કરીએ છીએ અત્યારે. અને હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ.